previous session we are seeing about definition and of introduction of pricing decision. Now we are today seeing about the object of decision. What is the object of pricing decision? First is to maximize profit. હવે આપણે પ્રોફિટને કેવી રીતે મેક્સિમાઇઝ કરવાનો છે એ આપણને જણાવશે. Then we are subject to face a challenging market condition to stabilize the price and profit margin, to face the forces to cover maximization market shares, and also to cover maximization profit market share, to promote long-term welfare of the firm, resources mobilization to maintain the image of the firm, and the social and ethical consideration. So now first from to maximization profit. હવે કેવી રીતે અફેક્ટ કરે છે ઓબ્જેક્ટિવ્સ છે પ્રાઇઝિંગનું. ફર્સ્ટ ઇઝ ટુ મેક્સિમાઇઝ પ્રોફિટ. ધ પ્રાઇસ ઓફ ધ પ્રોડક્ટ should be decided in such a way that is a help in the firm to maximize its profit under given market condition. હવે આપણે પ્રોફિટ કેટલી મેક્સિમાઇઝેશન મેળવવા માટે, વધારે પડતો પ્રોફિટ મેળવવા માટે આપણે શું કરવાનું, તો કે આપણે પ્રાઇસ એ રીતની ડિસાઇડ કરવાની કે લોકો એ ખરીદે ખરા. પ્રોફિટ ઇઝ ઇક્વલ ટુ સેલ્સ ક્વોન્ટિટી ઇન્ટુ પ્રાઇસ માઇનસ એક્સપેન્સીસ. એટલે પ્રોફિટ આપણને કેવી રીતે મળે, તો કે સેલ્સ ક્વોન્ટિટી, આપણે સેલ્સની ક્વોન્ટિટીની પ્રાઇસ શું છે ઇન્ટુ પ્રાઇસ ડિવાઇડેડ બાય માઇનસ શું, તો કે બધા એક્સપેન્સીસ, આપણા જેટલા ખર્ચાઓ બધું બાદ કરીને જે મળે આપણને શું હશે, તો કે પ્રોફિટ હશે. સેકન્ડ ઇઝ ટુ ફેસ ચેન્જિંગ માર્કેટ કન્ડિશન. ધ માર્કેટર ઇઝ સરાઉન્ડેડ બાય વેરાઇંગ ઇકોનોમિક કન્ડિશન્સ ઓફ ધ માર્કેટ. એટલે માર્કેટ જે કેટલી બધી એવી ઇકોનોમિક કન્ડિશન છે જે માર્કેટમાં ફેસ કરવી પડતી હોય છે. Therefore, in this price fixation, macroeconomic factors are also to be considered. હવે એમાં કઈ કઈ વસ્તુનું કન્સિડરેશન થાય છે, તો કે પ્રાઇસ ફિક્સેશન અમુક વસ્તુમાં પ્રાઇસ ફિક્સ કરી દેવામાં આવે છે કે તમને સેલ કરો તો ભલે, પણ આ પ્રાઇસ ફિક્સ છે, તમારે આ જ પ્રાઇસમાં તમારે સેલ આઉટ કરવું પડશે. પછી મેક્રો ઇકોનોમિક ફેક્ટર્સ, એટલે કે કોઈ મોટા મોટા ફેક્ટર્સ છે એ આપણી કન્ડિશન, માર્કેટ કન્ડિશનને જે અફેક્ટ કરે એ એટલે મેક્રો ફેક્ટર્સ છે, એ આપણે કન્સિડરેશન કરી જ દેવામાં આવે છે કે તમે આટલું જ. એટલે એવી બધી અમુક નાની મોટી વસ્તુ છે જે માર્કેટ કન્ડિશન માટે આપણે ફેસ ચેલેન્જ કરવું પડે છે. થર્ડ ઇઝ ટુ સ્ટેબિલાઇઝ પ્રાઇસ એન્ડ માર્જિન્સ. ધ પ્રાઇસ સ્ટેબિલિટી મેન્ટેન ધ કોન્ફિડન્સ એન્ડ અક્યુરન્સ અમોંગ ધ કસ્ટમર્સ બિકોઝ ઇટ ઇઝ ધ એલિમેન્ટ્સ ધ પ્રાઇસ વોર ઇન ધ કોમ્પિટિટિવ માર્કેટ. હવે શું કહેવા માગે છે આમાં, તો કે એમ કહે છે કે સ્ટેબિલાઇઝેશન પ્રાઇસ એન્ડ પ્રોફિટ માર્જિન. હવે મેન્ટેન કરવા માટે આપણે ફૂલ કોન્ફિડન્સથી અક્યોરન્સ અમુક કસ્ટમર, આપણે કસ્ટમર વચ્ચે શું ક્રિએટ કરવાનું, તો કે કોન્ફિડન્સ, કે કોઈ પણ વસ્તુ લેવા માટે કોન્ફિડન્ટ રહે. કોઈ પણ વસ્તુ એટલે આપણે કોઈ પણ નવી પ્રોડક્ટ બહાર પડતા હોય, લાઈક મોબાઈલની એવી વસ્તુ છે તો કન્ઝ્યુમર એ મોબાઈલ માટે એટલો કોન્ફિડન્ટ હોવો જ છે કે મોબાઈલની જે બધી ફીચર્સ છે કે જેના યુઝીસ છે એ બધું સારું એવું હોય છે. એટલે એની પ્રાઇસ પર સ્ટેબિલાઇઝ છે અને પ્રોફિટ માર્જિન કેવો હતો કે હાઈ કરતા છે. ઇટ વિલ ઓલ્સો સ્ટેબિલાઇઝ ધ સેલ્સ ટર્ન ઓવર. ધેરફોર માર્કેટર ડુ નોટ અલાઉ પ્રાઇસીસ ટુ ડાઉન એન્ડ ડ્યુરિંગ ક્રિસિસ એન્ડ રાઇઝ ડ્યુરિંગ ધ બૂમ. એટલે કદાચ ગમે એવી તેજી આવી જાય તો તેજીમાં એને એના પ્રાઇસીસ છે હાઈ ને લો કરવાની જરૂર નથી. એને કન્ટિન્યુ એના પ્રાઇઝિંગમાં સ્ટેબલ, જેની સ્ટેબિલિટી પ્રાઇસની છે એ કન્ટિન્યુ રાખીને એ માર્કેટનું શેર કેવું લઈ આવશે, તો કે ઊંચું લઈ આવશે અને પ્રોફિટ માર્જિન હાઈ રાખશે. Then during price fixation, marketer has to consider the middlemen should get a fair margin on the sale of product, otherwise they will not give proper attention in selling marketer product. એટલે શું કહેવા માગે છે કે પ્રાઇસિંગ ડ્યુરેશન ફિક્સ કરી દેવામાં આવે છે કે આટલી જ પ્રાઇસ રાખવાની, તેમ છતાંય એને કોઈ વસ્તુમાં કોઈ ફરક પડતો નથી, અને માર્કેટમાં કોઈ પણ વસ્તુ અફેક્ટ થતી નથી. કારણ કે શું, તો કે પ્રાઇસિંગનું એને અફેક્ટ બેસાડી દીધું છે કે ભાઈ મારે સેમ પ્રાઇસમાં જ આ વસ્તુ સેલ કરવી છે, કદાચ તેજી આવે મંદી આવે ગમે એ થાય. એટલે એને પ્રાઇસનું ફિક્સેશન છે એના માટે આપણે અત્યારે એક્ઝામ્પલ જોઈએ તો બાલાજીવાળાને છે, તો બાલાજીવાળાના વેફર્સમાં સેમ પ્રાઇસ કેટલા વર્ષોથી એ લોકો 5 વાળી કે 10 વાળી વેફર કન્ટિન્યુઅસ, પણ એ લોકો ક્વોન્ટિટી ક્વોલિટીની બધું ઘટાડી નાખતા હોય છે, એટલે એમાં વધઘટ થતી હોય, બાકી પ્રાઇસ સેમ ફિક્સ જ રાખે છે. Now fourth, to face competitive forces. During the prices fixation, marketer also has to consider competitive situation in the market. A reasonable price of the product may create a barrier for new entrants. હવે શું, તો કે ફેસ કોમ્પિટિશન્સ ઓફ ફોર્સીસ. એટલે એમ કહે છે કે આપણે કોઈ પણ વસ્તુની પ્રાઇસ આપણે ફિક્સ કરતા હોય તે દરમિયાન માર્કેટર્સ ઓલ્સો હેઝ અ કન્સિડર કોમ્પિટિટિવ
સિચ્યુએશન ઇન ધ માર્કેટ. ત્યારે એ જ્યારે માર્કેટમાં જે પ્રાઇસ ફિક્સ કરે ત્યારે ઓલ્સો એને શું કરવું પડે તો કે કોમ્પિટિટિવ એની જે ફેક્ટર્સ આવતા હોય એનું ચેલેન્જિંગ કરવું પડે છે. અને એવું કહેવા માગે છે કે રિઝનેબલ પ્રાઇસ રાખે તો જે નવા લોકો, નવા માર્કેટર્સ, નવા જે એન્ટ્રન્સ હોય બધા નવા, એ લોકો માટે શું બની જાય તો કે બેરિયર બની જાય. એટલે તો બેરિયર એટલે અવરોધ બની જાય, અવરોધરૂપ એક વસ્તુ બની જાય છે. કારણ કે કોઈ લોકો આપણી નવી પ્રોડક્ટ આપણે સેલ કરતા હોય કેટલા ટાઈમથી પ્રાઇસ ફિક્સ જ સેમ જ હોય, નવા કોઈ હોય એ લોકોને નવી એની પ્રોડક્ટ લોન્ચ કરવી હોય તો બધા કસ્ટમર ત્યાં જવાના નથી. કારણ કે જૂના અને જાણીતા બધા આપણે એમ કહેતું હોય કે સારું હોય તે આપણે ત્યાંથી લેતા હોય, તો નવા જે એન્ટ્રન્સ હોય માર્કેટર એના માટે આપણે શું બની જાય તો કે અવરોધરૂપ બની જાય છીએ. Then fifth, to cover maximum market share. Sometimes a marketer want to cover a big share of the market. ઘણા ટાઈમ એવું હોય છે કે માર્કેટરને શું કરવું હોય તો કે માર્કેટ બિગ પ્રમાણમાં કવર કરવું હોય છે. એટ ધેટ ટાઈમ while introducing the product he may comparatively fix lower price. એટલે કે જ્યારે ત્યારે નવી પ્રોડક્ટ લોન્ચ કરતું હોય, ઇન્ટ્રોડ્યુસ કરતું હોય ત્યારે પ્રાઇસ કેવા લાગશે તો કે લો પ્રાઇસમાં રાખશે. ધેન માર્કેટ પેનેટ્રેશન પ્રાઇસિંગ ફોર હિઝ પ્રોડક્ટ. એટલે કે આ શું એક માર્કેટિંગ પ્રાઇસિંગની એક કેવી થઈ તો કે પેનેટ્રેશન થઈ. એ લોકો એક યુક્તિ બનાવે છે કે આપણે જ્યારે લોન્ચ કરશું, પ્રોડક્ટને ઇન્ટ્રોડ્યુસ કરશું ત્યારે એના પ્રાઇસ કેવા લાગશું, લો રાખશું, જેથી કરીને એની પ્રોડક્ટ વધારે પ્રમાણમાં સેલ થઈ શકે. નાવ સિક્સ્થ ઇઝ ટુ પ્રમોટ લોંગ ટર્મ વેલફેર ઓફ ધ ફર્મ. ધ સ્કોપ ઓફ ધ પ્રાઇસિંગ ઇઝ નોટ લિમિટેડ ટુ અર્ન પ્રોફિટ. એમ કે છે કે પ્રાઇઝિંગ છે એ નોટ લિમિટેડ ટુ અર્ન પ્રોફિટ. એ ખાલી એક પ્રાઇઝ એક આપણે ચેન્જ કરી નાખવાથી પ્રોફિટ અર્ન થઈ જાય એવું હોતું નથી. ધ પ્રાઇઝ ઓફ ધ પ્રોડક્ટ ઓલ્સો કવર ધ સર્વાઈવલ એન્ડ એક્ઝિસ્ટન્સ ઓફ ધ બિઝનેસ ઇન ધ માર્કેટ. એટલે એમ કે છે આપણે આ બધું કરીએ, ખાલી આપણે પ્રાઇસ વધારા ઘટાડાથી આપણે ખાલી ધંધો થતો નથી, એના માટે આપણે જે જગ્યાએ પહોંચ્યા હોય ત્યાં સ્ટેબલ રહેવું પડે છે. Then the growth of rate of business, market share, profit, long term stability and the business etc. એટલે એવું કહેવા માગે છે કે આ બધી વસ્તુમાં પ્રાઇસિંગ ડિસિઝન હોવું જરૂર છે. કે આ બધું કોના પર ડિપેન્ડ કરે છે તો કે પ્રાઇસિંગના ડિસિઝન ઉપર ડિપેન્ડ કરે છે. Therefore pricing decision should be formed by recognition all above the factors. એટલે બધા ફેક્ટર્સ આના પર ડિપેન્ડ કરે છે. તો કે શેર માર્કેટને આપણે બધું જોયું એ બધું કોના પર ડિપેન્ડ કરે છે તો કે આ બધા ફેક્ટર્સ ઉપર. Then the seventh is resources mobilization. During price fixation time, marketers the price of their product in such a way that can occurrence specified equivalence resources for its future expansion. હવે કોઈ પણ આપણે પ્રોડક્ટને ઇન્ટ્રોડ્યુસ કરે ત્યારે રિસોર્સિસ મોબિલાઇઝેશનમાં એવું કહેવા માગે છે કે એ પ્રોડક્ટને સચ અમુક ટાઈમ માટે ફિક્સ કરી દેવામાં આવે કે આ ટાઈમ માટે આટલો પ્રાઇસ આપણે ફિક્સ રાખશું, કે જ્યાં સુધી ઇન્ટ્રોડક્શનથી ગ્રોથ સ્ટેજમાં પ્રોડક્ટ ન પહોંચી જાય ત્યાં સુધી એમ કહે કે એ ટાઈમ આપણે એને આટલા લો પ્રાઇસમાં કોઈ સેલ વસ્તુ કરશું. પછી જ્યારે એ મેજોરિટી સ્ટેજમાં પહોંચી જાય ત્યારે એના સેલનો પ્રાઇસ કેવું કરી નાખશે તો કે હાઈ કરી નાખશે. એટલે કે હાઈ ક્વોલિટીવાળી વસ્તુ અને હાઈ પ્રાઇસમાં. એટલે એક વખત એમ કે જ્ઞાન થઈ જાય ત્યાં સુધી બધા લો પ્રાઇસમાં સેલ કરે કે ખોટ ખાઈને ધંધો કરે. પછી જ્યારે એનું નામ થઈ જાય ત્યારે એ ગમે એટલા પૈસા લે પણ બધા એની પાસેથી ખરીદવા આવવાના જ છે. Then the 8 is to maintain the image of the firm. Sometimes marketers is a higher price of the product to build their image as their quality supplier. હું એમ કે છે ટુ મેન્ટેન ઇમેજ ઓફ ધ ફર્મ. હવે આપણે કોમ્પિટિટર્સ હોય આપણા એ કોઈ પણ પ્રોડક્ટ સેલ કરતા હોય તો એના કરતાં હાઈ પ્રમાણમાં કે હાઈ ક્વોલિટીમાં આપણે આપણી વસ્તુ સેલ કરવાની. એના માટે એ લોકોના આપણા સપ્લાયર છે એ લોકો પાસેથી કોઈ પણ વસ્તુ ખરીદતા હોવા ન જોઈએ. હાયર પ્રાઇસ ઓફ ધ પ્રોડક્ટ ટુ બિલ્ડ ધેર ઇમેજ. એટલે આપણે સપ્લાયરના મગજમાં કેવી ઇમેજ ક્રિએટ કરવાની કે આપણી જે વસ્તુ છે ને એ બેસ્ટ ક્વોલિટીવાળી વસ્તુ છે. Then the 9th, social and ethical consideration. A reasonable price, ethical consideration builds the customer loyalty. એટલે જ્યારે એથિકલ કન્સિડરેશનથી આપણે કરીએ તો શું થાય તો કે કસ્ટમર લોયલિટી આપણે જીતી લે. સમ પ્રોફેશન્સ લાઈક ડૉક્ટર, લોયર એ બધા છે એમાં શું થાય તો કે આપણે એ લોકો છે પ્રમાણે ફીસ આપણે વસૂલતા હોય એ પ્રમાણે આપણે એને પે કરવી પડે. ફિક્સ ધેર ફીસ બેઝડ ઓન ધ સોશિયલ કન્સિડરેશન. એટલે સોશિયલ કન્સિડરેશન ઉપર ડિપેન્ડ હોય કે એ લોકોની ફી કેટલી ડિસાઇડ કરે છે. Some non-profit organization also fix their price based on the same criteria. એટલે આ જ ક્રાઇટેરિયામાં સોશિયલ ક્રાઇટેરિયામાં જે લોકો એની પ્રાઇસ ડિસાઇડ કરતા હોય તો કે કયા લોકો તો કે અમુક એવા સમ નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન છે એ લોકો. પ્રાઇસિંગ ડિસિઝન ઇઝ અ પાર્ટ ઓફ કોર્પોરેટ ઓબ્જેક્ટિવ ઓફ ધ ઓર્ગેનાઇઝેશન. while deciding price market want to achieve
one or more the above objects. એટલે એમ કહે છે કે પ્રાઇસ આપણે ડિસાઇડ કરવી હોય તો માર્કેટ વોન્ટ ટુ અચીવ વધારે પ્રાઇસ આપણે એવી રીતે રાખવાની કે જેથી કરીને માર્કેટર્સને આપણે કે કસ્ટમરને આપણે વધારે પ્રમાણમાં અટ્રેક્ટ કરી શકીએ. તો ધીસ ઇઝ અ objective of pricing. Now we are seeing significance of pricing and pricing in the marketing. The significance of price એટલે pricing significance કેટલું છે ને price in the marketing. માર્કેટમાં કેવી રીતના price ચેન્જ કરવી કે કઈ રીતે ચાલે છે. Price is an important factor which correlate with the both buyer and seller to meet their buying and selling needs. પ્રાઇસ શું છે તો કે બાયર અને સેલર વચ્ચેનો કોરિલેટ છે કે એ બે વચ્ચે જોડાણ થોડી કરી રાખે છે કે જે ઇમ્પોર્ટન્ટ છે. પ્રાઇસ કેન બી અન્ડરસ્ટુડ ફ્રોમ ધ ફોલોવિંગ. આપણે કઈ રીતે આપણે જોઈએ. ફર્સ્ટ ઇઝ અ રાઇટ પ્રાઇસિંગ પોલિસી વિલ અટ્રેક્ટ ન્યૂ કન્ઝ્યુમર્સ એન્ડ મેન્ટેન ધ ઇન્ટરેસ્ટ ઓફ એક્ઝિસ્ટિંગ કસ્ટમર ઓફ ધ કંપની. એટલે એમ કહે છે કે પ્રાઇસિંગ છે અટ્રેક્ટ કરે છે કોને તો કે નવા કસ્ટમરને, અને કોને તો કે મેન્ટેન રાખે છે ઇન્ટરેસ્ટેડ એક્ઝિસ્ટિંગ કસ્ટમર કે જે લોકો જતા રહેવાના હોય, જે લોકો આપણી પાસેથી પ્રોડક્ટ ખરીદવાના નથી એવા લોકોને શું રાખે છે તો કે મેન્ટેન રાખે છે અને કંપનીમાં કન્ટિન્યુ રહેવાનું કે છે કે સ્ટેબલ રાખે છે. જે લોકો નવા કસ્ટમર છે એના માટે 5-10 રૂપિયા ઓછા કરીને એ લોકોને કંપનીમાં આવવા માટે રાજી કરશે, અને જ્યારે જે મેન્ટેન છે કસ્ટમર છે જતા ન રહે એના માટે એને પ્રાઇસને સ્ટેબલ રાખશે. Then generating a profit. The pricing decision a company generate the profit. Pricing decision શું કરે છે તો કે કંપનીમાં કોઈ પણ વસ્તુમાં પ્રોફિટ જનરેટ કરે છે. થર્ડ ઇઝ અ માર્કેટિંગ મિક્સ પ્રોગ્રામ ઇન્વોલ્વ્સ અ પ્રાઇસિંગ ડિસિઝન. હવે એમ કહે છે કે એવરી માર્કેટિંગ મિક્સ પ્રોગ્રામ શું કરે છે તો કે ઇન્વોલ્વ પ્રાઇસિંગ ડિસિઝન. દરેક માર્કેટિંગ મિક્સ પ્રોગ્રામ હોય એમાં પ્રાઇસિંગ ડિસિઝન હોવું કમ્પલસરી છે. Then regulate the production as well as a distribution function for the માર્કેટ. એટલે પ્રાઇસ ઇઝ અ ફેક્ટર વિચ ઇઝ અ રેગ્યુલેટ. એટલે પ્રાઇસ એવું એક ફેક્ટર છે કે જે રેગ્યુલેટ કરે છે પ્રોડક્શન અને ડિસ્ટ્રીબ્યુશન ફંક્શન ફોર ધ માર્કેટર્સ. માર્કેટર્સને અફેક્ટ કરે છે ડાયરેક્ટલી. ધેન પીપલ આર પ્રાઇસ સેન્સિટિવ. એટલે કેવા હોય છે તો ઇન્ડિયન માર્કેટ જનરલી પીપલ આર પ્રાઇસ. ઇન્ડિયન માર્કેટના વેપાર કેવા હોય છે તો કે પ્રાઇસને લઈને સેન્સિટિવ હોય છે કે ભાવ ઓછો હોય છે ને તો વધારે સારું, મતલબ વસ્તુ ત્યાંથી લેવા જશે જેમ પ્રાઇસને વધારે કન્ઝ્યુમ કરશે ગમે એ જગ્યાએ. ધે મે પ્રોડક્ટ ડિફરન્શિએશન બેઝડ ઓન પ્રાઇસ. એ લોકો પ્રાઇસના બેઝથી છે ને પ્રોડક્ટને ડિફરન્શિએટ કરશે. આની પ્રાઇસ ઓછી છે ને તો આ સારું નહીં હોય, આની પ્રાઇસ વધારે છે ને તો આનું સારું હશે. એટલે પ્રાઇસના બેઝથી ઇન્ડિયન પીપલ છે ને એ કવર કરતા હોય છે. ધેન સિક્સ્થ ઇઝ અ ટાર્ગેટ રિટર્ન ઓન હિઝ ઇન્વેસ્ટમેન્ટ. એટલે એમ કે છે થ્રુ ધ પ્રાઇસ બાયર કેન એક્સચેન્જ વિથ ધ પ્રોડક્ટ પે બાય અમાઉન્ટ ઓફ ધ પ્રાઇસ વિચ વિલ ટ્રાન્સફર ધ ઓનરશિપ ઓફ ધ સેલર ટુ બાયર. એટલે આમાં શું કરે છે જો પ્રાઇસિંગને રિલેટેડ જો કોઈ પ્રાઇસિંગ વધારે પૈસા વધારે આપવામાં આવે તો એ વસ્તુ આપણે કોઈ સેલર હોય, સેલર વધારે પૈસા આપે એટલે એનાથી એ પોતે બાયર બની જાય છે. એટલે સેલરે પોતે કોઈ અમુક વસ્તુ માટે બાયર વસ્તુ કરવા જતો જ હોય. જેમ કે આપણે ગ્રોસરી શોપનો કોઈ પર્સન હોય તો એ મેડિકલ રિલેટેડ કોઈ એને નીડ્સ હોય તો એના માટે મેડિકલમાં છે ને એ એક પ્રકારનો એનો એ બાયર જ છે. પોતાની દુકાનનો ભલે સેલર છે પણ ત્યાં વસ્તુ ખરીદવા જાય એટલે ત્યાં એ કેવો છે તો કે બાયર જ કહેવાનો. એટલે એમ કે છે કે સેલરે એક બાયર હોઈ શકે છે. અને કોઈ પણ વસ્તુ ખરીદવા કોઈ કસ્ટમર આવે તો એ કસ્ટમર કોણ હોય તો કે બાયર હોય. જ્યારે સેલ કરતો હોય તો કોણ હોય સેલર હોય. તો કે સેલરથી બાયર સુધી થવાની પ્રક્રિયા જ્યારે બાયર કોઈ પણ વસ્તુના પૈસા પૂરા ચૂકવે, મની કમ્પ્લીટ પૈસા આપી દે ત્યારે કોઈ પણ વસ્તુનું સેલ થયું ગણાય. એટલે સેલર ત્યારે એ વસ્તુ એને સેલ કરશે, પ્રોડક્ટિવ વસ્તુ એને આપશે. નાઉ બાય પ્રાઇઝિંગ કન્ઝ્યુમર કેન કેલ્ક્યુલેટ ધ ટોટલ વેલ્યુ ઓફ ઇટ્સ ટ્રાન્ઝેક્શન. એટલે કે પ્રાઇઝિંગથી છે ને કન્ઝ્યુમરની આખી ટોટલ વેલ્યુ એ ટ્રાન્ઝેક્શનની થઈ શકે છે. આપણે એક્ઝામ્પલ જોઈએ તો કે કન્ઝ્યુમર પરચેઝ 5 બોલ પેન્સ. એટલે કોઈ કન્ઝ્યુમર છે એ 5 પેન્સ ખરીદે છે. ધેન પ્રાઇઝિસ ઓફ 1 પેન ઇઝ ₹10. એટલે આપણે એક પેનની કેટલી કિંમત તો કે ₹10 છે. ધેટ મીન્સ ધ ટોટલ ટ્રાન્ઝેક્શન ઓફ ઇઝ 50 ધેટ અલ્ટિમેટલી હી હેઝ ટુ પે. એટલે કોઈ પણ વસ્તુ આપણે ખરીદી પરચેઝ 5 પેન ખરીદે તો એક પેનની પ્રાઇસ કેટલી ₹10 છે. તો એ 10ની આપણે 5 પેન ખરીદે તો કેટલા થાય તો કે ₹50. તો એ અલ્ટિમેટલી એને એટલા ચૂકવવાના થાય. Now 8th is by pricing decision marketer can calculate the target return in his investment with the respect to total sales volume of the profit. એમ કહે છે success and failure on the depend on pricing decision.
પ્રાઇસિંગ ડિસિઝન ઉપર આપણે ડિસાઇડ કરી શકીએ છીએ કે આ વસ્તુ સક્સેસ થશે કે ફેલિયર થશે. હવે કોઈ પણ વસ્તુ 10 રૂપિયાની હોય એને તમે 20 કે 30 રૂપિયામાં વેચો તો એ વસ્તુ ફેલિયર જ જવાની છે. આપણને ખબર જ છે કે એ પ્રોડક્ટ ચાલવાની જ નથી. એટલે પ્રાઇસિંગ ડિસિઝન આપણું કેવું હોવું જોઈએ તો કે પ્રોપર હોવું જોઈએ, જેથી કરીને આપણે માર્કેટમાં ફેલ ન જાય પણ સક્સેસ જોઈએ. In right pricing may people to give sufficient profit margin to the middleman. હવે આમાં કહે છે કે behavior of a consumer to purchase in a small quantities or in bulk. એટલે કોઈ નાના પ્રમાણમાં અથવા તો મોટા પ્રમાણમાં, વધારે પ્રમાણમાં આપણે કન્ઝ્યુમરને વસ્તુ આપીએ છીએ. Then price is a factor which reflects the economy of the country. Price શું કરે છે તો factor which reflect the economy of the country. country માટે રિફ્લેક્ટ કરે છે. It shows a general living standard of the people. એ શું બતાવે છે તો કે પીપલનું જનરલ લિવિંગ સ્ટાન્ડર્ડ કેટલું છે ને એ બતાવે છે કે કેટલા આપણે ત્યાં જોઈએ તો કે ગરીબી રેખાથી નીચે કેટલા લોકો જીવે છે, ગરીબી રેખાથી ઉપર પેલું બિલો પુવર્ટી લાઇન, બીપીએલ કાર્ડ આપણે કહીએ છીએ બીપીએલ એટલે બિલો પુવર્ટી લાઇન, ને એ લોકો આપણને એનાથી આપણને ખબર પડે છે કે કેટલા લોકો આપણે સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ એ લોકોનું કેવું છે અને એ એપીએલ વાળાનું કેવું છે, એવી રીતના કન્ઝ્યુમ કરવામાં. ધેટ ઇઝ ધ રીઝન વાય પ્રાઇસિંગ ડિસિઝન ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ વિથ ધ રિસ્પેક્ટ ઓફ ઇકોનોમિક કન્સિડરેશન. ઇકોનોમિકને કન્સિડરેશન કરવા માટે પ્રાઇસિંગ ડિસિઝન છે ઇમ્પોર્ટન્ટ છે. પ્રાઇસિંગ ડિસિઝન ઇઝ અ પાર્ટ ઓફ માર્કેટિંગ મિક્સ સ્ટ્રેટેજી ઓફ ધ ફર્મ. પ્રાઇસિંગ ડિસિઝન કોનો પાર્ટ છે તો કે માર્કેટિંગ મિક્સ સ્ટ્રેટેજીનો એક પાર્ટ છે. But through the pricing decision, a firm can achieve the financial objective of the cost and profit. એટલે પ્રાઇસિંગ ડિસિઝનથી ખ્યાલ આવે છે કે એનો કોસ્ટ અને પ્રોફિટ કેટલો છે, એક્સપેન્સ અને પ્રોફિટ કેટલું છે. Therefore, price we can say it is a not end of itself, but it is a mean of to end. Through the pricing decision, a firm can achieve its corporate goals. એટલે પ્રાઇસિંગ ડિસિઝન શું ક્રિએટ કરે છે તો કે કોર્પોરેટ ગોલ ક્રિએટ કરે છે. Thus, a pricing decision should be reconciled with the other policies and practices of the firm. એટલે એમ કહેવા માંગે છે કે પ્રાઇસિંગ ડિસિઝન શુડ બી reconciled with the other policies and practices. બીજી કઈ પોલિસી અને પ્રેક્ટિસીસ સાથે શું છે તો કે ફર્મને કનેક્ટ રાખે છે. થેન્ક યુ વેરી મચ.